નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 16મી ઓક્ટોબરના તમામ અગત્યના કરંટ અફેર। શરૂ કરવું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો। એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણે કરંટ અફેરની ઈ-બુક મેળવી શકશો। આ ઉપરાંત લેક્ચરની પીપીટીની પીડીએફ મેળવી શકશો, પીડીએફ મેળવી શકશો। ઉપરાંત વર્તમાન પત્રિકાનું નવું ફીચર શરૂ કર્યું છે, ટેસ્ટ પણ આપી શકશો। વર્તમાન પત્રિકા કંઈક આ રીતે છે કે 2 થી 3 પેજની અંદર છે। દિવસના તમામ અગત્યના કરંટ અફેર છે તમને એક જ પીડીએફમાં સેટ કરીને આપી દઈએ છીએ। લગભગ 1 થી 2 પેજ હોય છે જેની તમે પ્રિન્ટ આઉટ પણ કાઢી શકશો। એ બધું એપ્લિકેશનમાંથી મળશે। 2 ક્વેશ્ચન તમારા માટે વર્લ્ડ બેંક ડેવલપમેન્ટ સમિટનું આયોજન કયા દેશમાં થયું અને ગ્લોબલ હંગર ઇન્ડેક્સ છે એમાં ભારત કેટલા નંબર ઉપર છે। 2 ક્વેશ્ચનના આન્સર લખવાનો તમારે કોમેન્ટમાં। શરૂ કરી દઈએ આજનો વિડીયો। યુએનડીપી, ઓકે, આ યુએનડીપી એ કિસાનોને સમર્થન આપવા માટે ભારતની કઈ સંસ્થા સાથે કરાર કર્યા છે? તો યુએનડીપી એ જે સંસ્થા સાથે કરાર કર્યા છે એનું નામ છે નાબાર્ડ। આમ થાય તમને ઓપ્શનમાંથી એક તો નીકળી જ જાય, એફએઓ, ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, બરાબર। આ તો ઇન્ટરનેશનલ લેવલની સંસ્થા છે જેનું મુખ્ય મથક ઇટલીમાં આવેલું છે, ઇટલીના રોમમાં, બરાબર। તો આ યુએનડીપી સાથે આપણે યુએનડીપી અને નાબાર્ડે બે કરાર કર્યા છે, તો આન્સર આવશે નાબાર્ડ। તો નાબાર્ડે નાના કિસાનોને સમર્થન માટે તેમજ કૃષિ અને ખાદ્ય પ્રણાલીના ડેટા સંકલન માટે એમઓયુ કર્યા છે। કોની સાથે? તો કે યુએનડીપી સાથે, બરાબર। બાકી યુએનડીપી આ માટે દીકરાનું નિર્માણ કરશે અને આનો ઉપયોગ કોણ કરશે? નાબાર્ડ। દીકરાનું નિર્માણ કરશે યુએનડીપી અને આનો ઉપયોગ કરશે નાબાર્ડ, બરાબર। દીકરાનું પૂરું નામ છે ડેટા ઇન ક્લાઇમેટ રેઝિલિયન્સ એગ્રીકલ્ચર, આ પણ યાદ રાખજો। બાકી નાબાર્ડ વિશે થોડુંક યાદ રાખી લો। સ્થાપના 12 જુલાઈ 1982માં થઈ હતી। આના અત્યારે ચેરમેન કેવી સાજી છે અને આનું મુખ્ય મથક મુંબઈમાં આવેલું છે, બરાબર। કૃષિ ક્ષેત્રની વાત આવી છે તો કૃષિ મંત્રાલયનું થોડુંક યાદ કરી લઈએ। સાથી પોર્ટલ એક લોન્ચ કર્યું છે કૃષિ મંત્રાલય, બહુ અગત્યનું છે। આ સાથી પોર્ટલ શેના માટે છે? તો કે ખેડૂતો એને ઉત્તમ ક્વોલિટીના બીજ આપી શકાય એ માટેનું આખું પોર્ટલ છે, બરાબર, વેબ પોર્ટલ છે। તો સાથી પોર્ટલને ખાસ યાદ રાખજો। બીજો ક્વેશ્ચન છે, હાલમાં જ પીએમ કુસુમ યોજના ચર્ચામાં રહી, આ કયા મંત્રાલયની યોજના છે? તો પીએમ કુસુમ યોજના છે ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલયની યોજના છે। ઓપ્શન ડી આપણો આન્સર થશે। તો પીએમ કુસુમ યોજના છે અત્યારે શા માટે ચર્ચામાં રહી? તો એનું ઘટક સી છે, બરાબર। એમાં સૌર સેલ માટે ઘરેલું સામગ્રીની આવશ્યકતા છે, એના માપદંડની અંદર છૂટ આપવામાં આવે છે। ક્યાં સુધી છૂટ આપી છે? તો કે માર્ચ 2024 સુધી છૂટ આપી છે, બરાબર। તો અહીંયા કુસુમ યોજના વિશે કોઈ પણ ક્વેશ્ચન પૂછી શકે કે આની શરૂઆત ક્યારે થઈ? શરૂઆત થઈ 2019માં। પૂરું નામ શું છે એવું પણ પૂછે તો પ્રધાનમંત્રી કિસાન ઉર્જા સુરક્ષા એવં ઉત્થાન મહાઅભિયાન, આ એનું પૂરું નામ છે, બરાબર। હવે ઘટક એબીસી શું છે એના એ પણ જાણી લઈએ। તો 500 કિલોવોટ થી લઈ અને 2 મેગાવોટ સુધીનો સોલર પ્લાન્ટ લગાવવાનો છે। આ પહેલી તો આપણી ઘટક એની જરૂરિયાત છે। 500 કિલોવોટ થી લઈ અને 2 મેગાવોટ સુધીના છે, બરાબર, આપણે સોલાર પાવર પ્લાન્ટ લગાવવાના છે। આ પહેલી જરૂરિયાત છે આપણી, બરાબર। અને કુલ કેપેસિટી કેટલી કરવાની છે ખેતરોની અંદર? તો કે 10,000 મેગાવોટની કરવાની, આ બધા ખેતરોમાં પ્લાન્ટ સાથે। એના પછી ઘટક બી શું કે છે? ઘટક બી એવું કે છે કે 20 લાખ સ્ટેન્ડ એલોન એગ્રીકલ્ચર પંપ લગાવવાના છે જે ગ્રીડ સાથે કનેક્ટેડ ના હોય, બરાબર। ગ્રીડ સાથે કનેક્ટેડ ના હોય એવા 20 લાખ લગાવવાના છે અને ગ્રીડની સાથે કનેક્ટ હોય એવા કેટલા લગાડવાના છે? તો કે 15 લાખ। તો આ ઘટક સી ની અંદર જે માપદંડો હતા એમાં થોડીક છૂટ આપી છે માર્ચ 2024 સુધી। એના પછી ટ્રાઇફેડ એમના દ્વારા 2023ના G20 સમિટ દરમિયાન છે ભારતની જનજાતિની શિલ્પ કૌશલ્યનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું। એમાંથી નીચેનામાંથી કઈ બાબત ખોટી છે? તો કઈ ખોટી છે એ પૂછ્યું છે। લોંગપી પોટ્ટેરી છે આ મણિપુરની છે, સાચું છે। મસાઈ ક્લેમ્પ રાજસ્થાનના નથી, ઓડિશાના છે, એટલે અહીંયા ખોટું છે। તો બીજું કઈ ચેક કરવાની જરૂર નથી, આ બધા સાચા જ હોય। ગોંડ પેન્ટિંગ ગોંડ જનજાતિ બનાવે છે। ગુજરાત હેંગિંગ છે એ દાહોદની ગુજરાતમાં બને છે। તો ટ્રાઇફેડે આ G20 સમિટ દરમિયાન પ્રદર્શન કરે છે, યાદ રાખશું। લોંગોપી પોટ્ટેરી મણિપુરની છે, મસાઈ ક્લેમ્પ ઓડિશાનું છે, ગોંડ પેન્ટિંગ ગોંડ જનજાતિ બનાવે છે। ગુજરાત હેંગિંગ છે એ ગુજરાતના દાહોદમાં બને છે। ઉપરાંત શીપ વૂલ સ્ટોલ છે એ હિમાચલ પ્રદેશ જમ્મુ કાશ્મીરના છે। વાઇન્ડ ફ્લૂટ એટલે કે એક પ્રકારની વાંસળી છે, આ છત્તીસગઢની છે। અને મીનાકારી ક્રાફ્ટ, આ બધાનું પ્રદર્શન ટ્રાઇફેડ અંતર્ગત કરવામાં આવ્યું હતું, બરાબર। તો જે જનજાતિઓ આ બધી પ્રોડક્ટ છે એ વિકસિત કરે છે, તમામ પ્રોડક્ટ છે એ G20 લીડર્સને પણ આપી હતી। આ ઉપરાંત G20 લીડર્સને પશ્મિના શોલ ભેટ આપવામાં આવ્યો હતો। આ કયા રાજ્યની જીઆઈ ટેગ ધરાવતી પ્રોડક્ટ છે? તો પશ્મિના શોલ છે, બરાબર, આ જમ્મુ અને કાશ્મીરની પ્રોડક્ટ છે। હાલમાં G20 લીડર્સને આ ભેટમાં આપવામાં આવ્યું હતું। તો G20 લીડર્સને બીજું શું શું ભેટમાં આપ્યું? એક તો પશ્મિના શોલ જમ્મુ કાશ્મીરને એ ભેટમાં આપી। શીશમની લાકડી
એને ક્રાફ્ટથી કરેલી સંદૂકમાં પેક કરીને આપેલી, બરાબર. શીશમની લાકડી જે ક્રાફ્ટથી બનાવેલી સંદૂકમાં આપવામાં આવી હતી. ઉપરાંત નીલગિરી અને દાર્જિલિંગની ચા પણ આપી હતી, બરાબર. ઉપરાંત અરાકુ કોફી જે આંધ્રપ્રદેશની છે એ પણ આપી. સુંદરબનનું મધ આપ્યું, પશ્ચિમ બંગાળનું છે, અને કનોજનું અત્તર પણ આપ્યું હતું. તો આ બધી પ્રોડક્ટો આપી હતી, એમાંથી કોઈ પણ તમને પૂછી શકે છે પરીક્ષા માટે. હાલમાં જ ભારત અને સાઉદી અરબના વચ્ચે નીચેનામાંથી કયા કયા ક્ષેત્રમાં કરાર થયા છે? તો ઇલેક્ટ્રિકલ ઇન્ટરકનેક્શન અને ગ્રીન અને ક્લીન હાઇડ્રોજન બંને માટે થયા છે. તો આપણો આન્સર થશે ઓપ્શન સી. તો હાલમાં જ છે આ ભારત સાઉદી અરબ વચ્ચે છે ઇલેક્ટ્રિકલ ઇન્ટરકનેક્શન વચ્ચે કરાર થયા, ગ્રીન ક્લીન હાઇડ્રોજન માટે થયા, અને આપૂર્તિ શૃંખલા. આ ત્રણેય બાબતો માટે ભારતે સાઉદી અરબ સાથે કરાર કર્યા છે. સાઉદી અરબ સાથે કરાર કર્યા. હવે સાઉદી અરબ વિશે થોડાક પોઈન્ટ યાદ રાખી લે. સાઉદી અરબ કયા કયા કારણોથી ન્યૂઝમાં? તો વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ ચેમ્પિયનશિપ છે, બરાબર, એ સાઉદી અરબમાં થઈ હતી. ઓકે, અને એમાં ચીન પ્રથમ સ્થાન ઉપર હતું. અત્યારે સમાપન થઈ ગયું, ચીન પહેલા ક્રમે છે. બાકી એશિયન ગેમ્સ, બરાબર, 2034ના, આજથી 10 વર્ષ પછી જે એશિયન ગેમ્સ થશે એમાં સાઉદી અરબના રિયાદમાં થશે, બરાબર. ગ્રીન હાઇડ્રોજનની વાત આવી છે તો નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશનને આપણે યાદ કરી લઈએ. 5 MMT નો, બરાબર, આપણે હાઇડ્રોજન ઉત્પન્ન કરવાનો છે 2030 સુધીમાં. અને આના માટે આપણે એક પહેલ શરૂ કરી છે, એક પ્રોગ્રામ શરૂ કર્યો છે, એનું નામ છે સાઇટ. આ લક્ષ્યાંકને અચીવ કરવા માટે, બરાબર, આપણે જે પ્રોગ્રામ શરૂ કર્યો એનું નામ છે સાઇટ, બરાબર. 23-24 થી લઈ 29-30 સુધી ચાલશે. પૂરું નામ છે સ્ટ્રેટેજિક ઇન્ટરવેન્શન ફોર ગ્રીન હાઇડ્રોજન ટ્રાન્ઝિશન. એનું પૂરું નામ છે. NIPL એણે અલ ઇતિહાદ પેમેન્ટ્સ વચ્ચે રૂપે કાર્ડ આધારિત ઘરેલું રાષ્ટ્રીય કાર્ડ યોજના બનાવવા માટે કયા દેશ સાથે કરાર કર્યા છે? તો ભારત અને કયા દેશ વચ્ચે આ કરાર થયા છે? તો ભારતમાં જેમ રૂપે કાર્ડ ચાલે છે એમ આ દેશ છે એને પોતાના દેશની અંદર આ ટાઈપનું કાર્ડ બનાવવું છે કે પોતાનું એક નેશનલ લેવલનું કાર્ડ હોય, બરાબર. આ આપણું રાષ્ટ્રીય કાર્ડ છે, સરકારી કંપનીઓ હસ્તક ચાલે છે, બરાબર. તો સરકાર હેઠળ સરકારે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આ શરૂ કર્યું છે, એના અંતર્ગત આ શરૂ કરવામાં આવ્યું છે. તો આવું જ એક પોતાના દેશની અંદર કાર્ડ બનાવવું છે, બરાબર. તો એ UAE ને કરવું છે, બરાબર. તો આન્સર આવશે UAE. તો UAE ને પણ આપણા દેશ જેવું રૂપે કાર્ડ બનાવવું છે. એકચ્યુઅલમાં એ પોતાના દેશની અંદર એ કાર્ડને રૂપે કાર્ડ નામ નહીં આપે, કેમ કે એ પોતાનું ડેવલપ કરે છે, બરાબર, પણ આપણી હેલ્પ માંગે છે. તો આપણે એને મદદ કરશું, બરાબર. એટલે અ, એ માટે બંને દેશો વચ્ચે કરાર થયા છે. તો ભારતની NIPL, આ NIPL છે, બરાબર, એ NPCI ની એક ઇન્ટરનેશનલ લેવલની બ્રાન્ચ છે. તો NPCI એટલે કે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા, બરાબર, એના જે આંતરરાષ્ટ્રીય કરારો થાય છે એ NIPL ના નામથી થાય છે. એટલે કે NPCI ઇન્ટરનેશનલ પેમેન્ટ લિમિટેડ ના નામથી થાય છે. જે આંતરરાષ્ટ્રીય કરારો થાય એ NIPL ના નામથી થાય. બાકી એ કંપની એક જ છે, NPCI, બરાબર. તો આ ખાસ ધ્યાન રાખશું. તો NIPL અને અલ ઇતિહાદ પેમેન્ટ વચ્ચે આ કરાર થયા છે, અને UAE છે એને ભારત જેવું રૂપે કાર્ડ પોતાના દેશની અંદર વિકસિત કરવું છે. તો એવું એક રાષ્ટ્રીય કાર્ડ રૂપે કાર્ડ જેવું બનાવવું છે, એ માટે કરાર કર્યા છે. અલ ઇતિહાદ પેમેન્ટ UAE ની કંપની છે, NIPL ભારતની કંપની છે, બરાબર. અને બાકી UAE અને ચીન વચ્ચે એક હમણાં જ ફાલ્કોન શિલ્ડ એક્સરસાઇઝ થઈ હતી, તો એને પણ આપણે યાદ રાખીશું. ઉપરાંત UAE છે એની સાથે આપણે $100 બિલિયન વેપાર કરવાનો છે 2030 સુધીમાં. તો $100 બિલિયન આપણે વ્યાપાર કરવો છે UAE સાથે, બરાબર. આ માટે લક્ષ્યાંક ક્યાંનો રાખ્યો તો કે 2030 નો. ઓકે. અને બાકી WTO વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન એની 12મી બેઠક થઈ ગઈ, હવે 13મી બેઠક થશે એ 2024માં થશે. એ ક્યાં થશે? UAE ના આબુધાબીમાં, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું, બરાબર. બાકી નીતિ આયોગ એમના દ્વારા કયા રાજ્યની સલાહથી મહિલા ઉદ્યમિતા મંચ છે એ એની રાજ્ય કાર્યશાળા શૃંખલા છે એનું આયોજન કરવામાં આવ્યું હતું? તો મહિલા ઉદ્યમિતા મંચ એની રાજ્ય કાર્યશાળા શૃંખલાનું આયોજન છે, બરાબર, એ ગોવાની મદદથી શરૂ કર્યું. અને કોણે કર્યું તો કે નીતિ આયોગે. તો નીતિ આયોગનું પૂરું નામ છે નેશનલ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા. આ નીતિ આયોગનું પૂરું નામ છે. બાકી ગોવાની સહાયથી એણે મહિલા ઉદ્યમિતા મંચ શરૂ કર્યું છે. આ કાર્યક્રમ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓશિનોગ્રાફી ખાતે આયોજિત થયો હતો.
બરાબર. બાકી ગોવા છે એના થોડાક 4-5 મુદ્દા યાદ રાખી લો. ગૃહ આધાર યોજના શરૂ કરી હતી. મહિલાઓના ખાતામાં 1500 રૂપિયા પ્રતિ માસ જમા કરવા માટે. એક ચવથ ઈ બજાર યોજના શરૂ થઈ. એના અંતર્ગત છે ગોવામાં લોકલ સ્થાનિક નાગરિકો છે એ ઈ કોમર્સના માધ્યમથી છે બરાબર એ વેપાર કરી શકશે. નાગરિકો તો નહીં પણ જે ઉદ્યમીઓ છે લોકલ અને સ્થાનિક બરાબર ગોવાના, એ ઈ કોમર્સના માધ્યમથી છે ત્યાં વેપાર કરી શકશે. ઉપરાંત છે ભારતનો સૌપ્રથમ લાઇટ હાઉસ ફેસ્ટિવલ છે એ પણ ગોવામાં થતો. દયાનંદ સામાજિક સુરક્ષા યોજના છે આ ગોવાએ શરૂ કરી હતી. વંચિત વર્ગના લોકોને 2000 રૂપિયા પ્રતિ માસ આપશે. ગોવાનું બેબિંકા પુડિંગ છે એને જીઆઈ ટેગ મળ્યો અને માનપુરાડ મેંગો છે એને પણ જીઆઈ ટેગ મળ્યો. આ બે પ્રોડક્ટ ગોવાના પણ આપણે યાદ રાખી લેશું. હાલમાં જ વિશ્વ ખાદ્ય દિવસની ઉજવણી ક્યારે છે? વિશ્વ ખાદ્ય દિવસ અથવા તો વર્લ્ડ ફૂડ ડે બરાબર, આની ઉજવણી હાલમાં જ કરવામાં આવી હતી બરાબર. અને આની ઉજવણી છે એ ક્યારે થઈ? આની ઉજવણી થઈ 16મી ઓક્ટોબરે. તો આન્સર આવશે 16 ઓક્ટોબર બરાબર. તો હાલમાં જ છે વિશ્વ ખાદ્ય દિવસ છે 16 ઓક્ટોબર 2023 રોજ ઉજવાયેલો. ઓકે, અને આની થીમ છે વોટર ઇઝ લાઈફ, વોટર ઇઝ ફૂડ, લીવ નો વન બિહાઇન્ડ. આ એની થીમ છે. બાકી ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન આ દિવસ ઉજવે છે. મુખ્ય મથક ઇટલીના રોમમાં છે. 1945માં ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ. અને તમને વર્લ્ડ ફૂડ ડે પૂછે બરાબર તો તમારો જવાબ 16 ઓક્ટોબર છે. પણ તમને વર્લ્ડ ફૂડ સેફ્ટી ડે પૂછે તો તમારો જવાબ થશે 7 જૂન. આ ખાસ યાદ રાખજો. ફૂડ ડે પૂછે તો 16 ઓક્ટોબર અને ફૂડ સેફ્ટી ડે પૂછે તો 7 જૂન. આ ધ્યાન રાખજો. ગ્લોબલ હેન્ડ વોશિંગ ડે ક્યારે ઉજવાય છે? ગઈકાલે 15 ઓક્ટોબરે ગ્લોબલ હેન્ડ વોશિંગ ડે હતો. તો 15 ઓક્ટોબરે આ દિવસ ઉજવાય છે દર વર્ષે. યુનિસેફ દ્વારા આ દિવસ ઉજવવામાં આવે છે ગ્લોબલ હેન્ડ વોશિંગ ડે. સૌથી પહેલી વખત 2008માં ઉજવવામાં આવ્યો હતો બરાબર. અને યુનિસેફ દ્વારા વર્ચ્યુઅલ ઇવેન્ટનું આયોજન પણ કરવામાં આવે છે. અને આની થીમ છે ક્લીન હેન્ડ્સ આર વિથિન રીચ. ક્લીન હેન્ડ્સ આર વિથિન રીચ આ એની થીમ છે. થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં ચર્ચામાં રહેલ નેશનલ કેરિયર સર્વિસ પોર્ટલ એની શરૂઆત કયા વર્ષે કરવામાં આવી હતી? તો આની શરૂઆત થઈ હતી 2015માં. શ્રમ અને રોજગાર મંત્રાલય અંતર્ગત છે કાર્ય કરે છે. હાલમાં જ ભારતના 16 એરપોર્ટ પર છે પ્રોજેક્ટ અભિનંદન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો? તો ભારતના 16 એરપોર્ટ છે ત્યાં એર ઇન્ડિયાએ પ્રોજેક્ટ અભિનંદન શરૂ કર્યો છે. તો ક્વેશ્ચન પૂછી શકે પ્રોજેક્ટ અભિનંદન કોણે શરૂ કર્યો? એર ઇન્ડિયાએ શરૂ કર્યો. સાયબર અપરાધનો સામનો કરવા માટે કયા આઈઆઈટી દ્વારા છે ટીઆઈપી વિકસિત કરવામાં આવ્યું છે? તો ટીઆઈપી નામનું હાલમાં જ એક ડિવાઇસ વિકસિત કર્યું છે સાયબર અપરાધોનો સામનો કરવા માટે. આ આઈઆઈટી કાનપુરે વિકસિત કર્યું છે. આન્સર આવશે આઈઆઈટી કાનપુર. હાલમાં જ નેશનલ કોન્ક્લેવ ઓન એગ્રોટેક આનું આયોજન ભારતનું કયું મંત્રાલય કરે છે? તો નેશનલ કોન્ક્લેવ ઓન એગ્રોટેક આ ભારતનું કાપડ મંત્રાલય એનું આયોજન કરે છે. તો આન્સર આવશે કાપડ મંત્રાલય. નેશનલ ટેકનિકલ ટેક્સટાઇલ મિશન અંતર્ગત છે કયા વર્ષ સુધીમાં ટેકનિકલ ટેક્સટાઇલની માર્કેટ છે એને $50 બિલિયન સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે? તો નેશનલ ટેકનિકલ ટેક્સટાઇલ મિશન એના અંતર્ગત જે ટેકનિકલ ટેક્સટાઇલની માર્કેટ છે એને આપણે $50 બિલિયન સુધીમાં પહોંચાડવાનું છે. આ 2024 સુધીમાં આપણે આ ટાર્ગેટ અચીવ કરવાનો છે બરાબર. 38માં નેશનલ ગેમ્સનું આયોજન ક્યાં થશે? 37માં ગોવામાં થયા બરાબર. અને 38માં થશે ઉત્તરાખંડમાં બરાબર. તો એ યાદ રાખવું. સ્પિનોઝા પુરસ્કાર આનાથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો આ જોઈતા ગુપ્તાને સન્માનિત કર્યું છે, ડોક્ટર જોઈતા ગુપ્તા. અને આ પુરસ્કારની શરૂઆત 1995માં થઈ હતી. આ ડચ વિજ્ઞાનનો સૌથી ઊંચો પુરસ્કાર છે જે ભારતીય મૂળના વ્યક્તિ જોઈતા ગુપ્તાને મળ્યો છે. યાદ રાખજો સ્પિનોઝા પુરસ્કાર ડોક્ટર જોઈતા ગુપ્તાને મળ્યો છે. હાલમાં જ પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ફંડ યોજનાનો વિસ્તાર છે એ 2 વર્ષ સુધી કરવામાં આવ્યો છે. એટલે કે ડિસેમ્બર 2025 સુધી છે આ યોજનાને લંબાવી દીધી છે. આ યોજના કોની છે? તો આ યોજના છે આરબીઆઈની છે બરાબર. પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ ફંડ યોજના 2 વર્ષ સુધી એક્સટેન્ડ કરી ડિસેમ્બર 25 સુધી ચાલશે. આરબીઆઈની યોજના છે. અને પેમેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ કોઈને ડિવાઇસ સ્થાપવાની ઈચ્છા હોય તો આમાં આરબીઆઈ છે એ સબસિડી આપે છે બરાબર. તો આ યોજનાની ખાસિયત છે. રિઝર્વ બેંકના હાલમાં જ કાર્યકારી નિદેશક તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો મનીષ કપૂર રિઝર્વ બેંકના કાર્યકારી અધ્યક્ષ બન્યા છે. 5મી સકારાત્મક સ્વદેશીકરણ સૂચિ એમાં કેટલી વસ્તુનો સમાવેશ કર્યો છે? તો સ્વદેશીકરણની સૂચિઓ સરકાર દર વર્ષે છેલ્લા 3-4 વર્ષથી જાહેર કરે છે. તો અહીંયા કુલ 98 વસ્તુઓ છે કે જેને
સ્વદેશીકરણ સૂચિમાં સમાવેશ કરી છે અને આ 5મી સૂચિ છે. તો અત્યાર સુધીમાં 4 લિસ્ટની અંદર કુલ કેટલી વસ્તુ હતી? 4166. બરાબર, આ 4 લિસ્ટની અંદર છે, બાકી 98 આમાં ઉમેરી દેવાનું. બરાબર. તો આ સાથે અહીંયા આપણો 16મી ઓક્ટોબરનો વિડીયો છે સમાપ્ત કરીએ. મળશું 17મી ઓક્ટોબરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ.